હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ ટેસ્ટ ઓફ ગુજરાત. આજે આપણે બનાવીશું ઉત્તરાયણના સ્પેશિયલ તલ અને ગોળના લાડુ. સામગ્રી માટે જોઈશે 200 ગ્રામ ગોળ, 200 ગ્રામ તલ અને ઘી. ફ્રેન્ડ્સ, લાડુ બનાવવાનું શરૂ કરીએ. એક કઢાઈ લઈશું, ગેસ ઓન કરીશું. સૌ પ્રથમ પહેલાં આપણે તલને રોસ્ટ કરવાના છે, શેકી લેવાના છે. કઢાઈમાં તલ નાખીશું, 5 થી 10 મિનિટ સુધી એને શેકવાના છે, બરાબર રોસ્ટ કરવાના છે. ફ્રેન્ડ્સ, તલ શેકાઈ ગયા છે. તલને આપણે એક પ્લેટમાં નીકાળી લઈશું. ફ્રેન્ડ્સ, તલને મેં પ્લેટમાં નીકાળી લીધા છે. એ જ કઢાઈમાં આપણે ઘી નાખીશું, ગોળ નાખીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. ફ્રેન્ડ્સ, મેં ગોળ છીણીને લીધો છે જેથી મેલ્ટ જલ્દી થઈ જાય, પીગળી જાય. કારણ કે આપણે પાયો નથી કરવાનો, ખાલી ગોળને મેલ્ટ જ કરવાનો છે. આ રીતે બરાબર હલાવવાનું છે. ફ્રેન્ડ્સ, જોઈ શકો છો તમે, ગોળ મેલ્ટ થઈ ગયો છે. એમાં હવે આપણે તલ નાખીશું, બરાબર મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ પ્રોસેસ થોડીક ફાસ્ટ કરવાની રહેશે, કારણ કે તલનું અને ગોળનું મિશ્રણ ઠંડુ થઈ જશે, એટલે આને તમારે ફાસ્ટ કરવાની રહેશે. તલ અને ગોળનું મિશ્રણ થઈ ગયું છે તૈયાર. ફ્રેન્ડ્સ, હવે આપણે લાડુ બનાવવાનું સ્ટાર્ટ કરીશું. ફ્રેન્ડ્સ, લાડુ વાળવા માટે એક બાઉલમાં પાણી લઈશું અને હાથ આ રીતે પાણીવાળા કરીશું. ચમ્મચથી લાડુનું મિશ્રણ લઈશું અને આ રીતે વાળી લઈશું. તમારે જે સાઈઝ રાખવી હોય એ સાઈઝના તમે લાડુ બનાવી શકો છો. ફ્રેન્ડ્સ, તલના લાડુ તૈયાર થઈ ગયા છે, જેને મેં સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લીધા છે આ રીતે. ફ્રેન્ડ્સ, મારી બનાવેલી વાનગી ઉત્તરાયણ સ્પેશિયલ તલના લાડુ તમને પસંદ આવે તો પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હેપ્પી ઉત્તરાયણ. થેન્ક યુ.